माताजी मित्रों, हूँ ममता गोस्वामी। मारी चेनल ममतानी रसोई में तमारुं स्वागत है। आज आपणे बनावशुं दूधीना थेपला, जे एक बार बनावीने 2 થી 3 दिवस सुधी खाई शकाय छे। ते बिल्कुल बगड़ता नहीं। तो आज आपणे थेपला बनाववा माटे मैं दूधी लीधी छे। तो दूधी आपणी वजन में लगभग 250 ग्राम जेटली छे। तो दूधीने आपणे सारी रीते धोई अने तेनी छाल उतारी एनुं छीण करी लईशुं। આપણે આ રીતે દૂધીનું છીણ કરી લીધું છે। આ દૂધીનું છીણ વધારે સમય રહેવાથી કાળું પડી જાય છે, તો આપણે ફટાફટ થેપલાનો લોટ બાંધી લઈશું। તો તેના માટે આપણે એક મોટો વાટકો લઈ લઈશું। તેની અંદર મેં 1 વાટકો ઘઉંનો લોટ લીધો છે, તે અંદર લઈ લઈશું। સાથે આપણે જે દૂધીનું છીણ કરીને રાખ્યું છે તે તેની અંદર લઈ લઈશું। તો આપણે જે વાટકો દૂધીનું છીણ કર્યું છે તે જ વાટકાના માપ પ્રમાણે આપણે ઘઉંનો લોટ લીધો છે। સાથે मैं लसणनी पेस्ट बनावीने राखी है, ते 1 चमची આપણે અંદર લઈ લઈશું। સાથે લીલા મરચાને ક્રશ કરીને લીધા છે 2 ચમચી, તે આપણે અંદર લઈશું। સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું। તો અત્યારે 2 ચમચી જેટલું મીઠું લીધું છે આપણે। સાથે આ થેપલા ખાવામાં ટેસ્ટી વધારે લાગે તેના માટે આપણે લાલ મરચું પાવડર લઈશું। તો 1 ચમચી અને ઉપર અડધી ચમચી જેટલું આપણે મરચું લઈશું। સાથે આપણે અડધી ચમચી હળદર લઈશું। અને થેપલાનો એકદમ સારો એવો ટેસ્ટ આવે તેના માટે મેં 1 ચમચી દળેલી ખાંડ લીધી છે। 1 ચમચી આપણે સફેદ તલ લઈશું। અને સાથે લીલી કોથમીર લીધી છે સમારેલી, તે પણ અંદર એડ કરી લઈશું। દૂધીની સાથે આપણે આ કસૂરી મેથી લીધી છે, તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે। તો તેને આપણે આ રીતે હાથમાં મસળીને અંદર લઈશું। અને આ થેપલાનો એકદમ વધારે ટેસ્ટ આવે અને થેપલા આપણા 2 થી 3 દિવસ સુધી ખરાબ ન થાય અને પેટમાં પણ ન દુખે તેના માટે મેં અત્યારે 1 ચમચી અજમો લીધો છે, તેને પણ આપણે હાથમાં મસળીને આ રીતે અંદર એડ કરીશું। તેની ઉપર આપણે 1 લીંબુનો રસ લઈ લઈશું। આપણે આ લોટ બાંધવા માટે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો। આ રીતે હવે આપણે બધો લોટ અને મસાલા મિક્સ કરી લઈશું। આ રીતે મિક્સ કરી અને મોણ લઈશું। તો અત્યારે મેં 3 ચમચી જેટલું મોણ લીધું છે। બધું બરાબર મિક્સ કરી લઈશું। આ રીતે મિક્સ કરી આ લોટને આપણે 5 મિનિટ માટે આ રીતે જ રાખશું, કારણ કે આપણે જે દૂધી લીધી છે દૂધીમાંથી પાણી છૂટે છે। તો આપણું આ પાણી લોટ સાથે સારી રીતે મિક્સ થઈ જાય તેના માટે આપણે 5 મિનિટ માટે આ રીતે જ લોટને રાખશું અને પછી આપણે બાંધશું। 5-6 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે લોટને જોડી લઈશું। તો આપણો લોટ દૂધીના પાણી સાથે આ રીતે મિક્સ થઈ ગયું છે। હવે આપણે આ લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ નથી કરવાનો, તેના માટે મેં અત્યારે 1 વાટકી જેટલું મોળું દહીં લીધું છે, તે આપણે થોડું થોડું અંદર એડ કરતા જઈશું અને લોટને બાંધશું। તમે દહીંના બદલે છાશ પણ લઈ શકો। આ રીતે લોટ બાંધવાથી આપણા આ થેપલા 3 દિવસ સુધી બિલકુલ બગડતા નથી। આ રીતે બધું બરાબર મિક્સ કરશું। ફરી દહીં લઈશું અંદર। આપણો લોટ આ રીતે બંધાઈ ગયો છે। તો આપણે લોટ અત્યારે થોડોક કઠણ રાખ્યો છે, કારણ કે આપણે દૂધી લીધી છે તો આપણો લોટ જલ્દી ઢીલો થઈ જાય છે। હવે આપણે આ લોટને વધારે સમય ન રાખતા ફટાફટ તેના થેપલા વળવાનું શરૂ કરશું। તો આ રીતે લોટમાંથી આપણે એક લુઓ લઈશું। આપણે જે રીતે રોટલી બનાવતા હોય તેટલું આપણે આ લુઓ લઈશું અને તેમાંથી આપણે થેપલાને વણશું। તો આપણું થેપલું વણતી વખતે ચોટે નહીં
તેના માટે મેં ઘઉંના કોરા લોટમાં આ રીતે તેને લઈ અને પછી આપણે વણશું. આપણા થેપલા ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. ક્યારેક બહાર ફરવા જવાનું હોય તો 2-3 દિવસ માટે આ થેપલાની સાથે લઈ જઈ શકીએ છીએ. તો આ રીતે આપણે એક રોટલી જેવું પાતળું થેપલું વણશું. સાથે મેં તવીને પણ ગરમ કરવા મૂકી દીધી છે. તો હવે આપણે આ થેપલાને સારી રીતે શેકી લઈશું. આપણી તવી ગરમ થઈ ગઈ છે તો વણેલા થેપલાને આપણે તવીની ઉપર લઈ લઈશું અને તેની એક સાઈડને આપણે થોડી અધકચરી ચડવા દઈશું. તેને આ રીતે આપણે બીજી સાઈડ ફેરવી લઈશું અને ઉપર આપણે એક નાની ચમચી તેલને આ રીતે ઉપર લઈશું. થેપલું નીચેની સાઈડ ચડી જાય એટલે આપણે તેને ફરી ફેરવી લઈશું. બીજી સાઈડ પણ આપણે થોડું તેલ આ રીતે લઈ લઈશું ઉપર. આપણા થેપલાને ચડતા પણ બહુ વધારે સમય નથી લાગતો, ફટાફટ થેપલા બની જાય છે. શીતળા સાતમ જેવા તહેવાર આવે ત્યારે પણ આપણે આ થેપલાને આ રીતે બનાવી અને ખાઈ શકીએ છીએ. તો આપણું આ થેપલું એકદમ સરસ બંને સાઈડથી ચડી ગયું છે તો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને આ રીતે આપણે બધા થેપલાને બનાવી લઈશું. તૈયાર છે આપણા દૂધીના થેપલા. આ થેપલા આપણા કેરીના છુંદા સાથે, લસણ અને મરચાંની ચટણી સાથે અથવા કોથમીર મરચાંની ચટણી સાથે, આ રીતે તળેલા લીલા મરચાં સાથે અને ચા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો મારી આ થેપલા બનાવવાની રીત તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો જેથી મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.